તો એવી રીતે આપણે ભગવદ્ ગીતા રિલેટેડ બધા 30-32 ટોપિક બનાવેલા છે, જેમાં આપણને ભગવદ્ ગીતાના સંશોધનમાં આપણને એમાં રિલેવન્ટ આપણને રેફરન્સ તરીકે બધા શ્લોક મળે છે, અને એ શ્લોકને બધાને આપણે જો પઠન કરીએ અને અધ્યયન કરીએ તો આપણા જે ઘણા બધા એવા પ્રોબ્લેમ હોય છે, જેમ કે એંગર મેનેજમેન્ટ છે, ગુસ્સાને કેવી રીતે કાબુમાં રાખવો, મનને કેવી રીતે કાબુમાં રાખવું, લાઈફમાં કન્ફ્યુઝન હોય તો કેવી રીતે એને દૂર કરવું, આપણે ભક્તિયુક્ત કર્મ કેવી રીતે કરવું, પછી આપણે અષ્ટાંગ યોગ કેવી રીતે ફોલો કરવો, આપણે જ્યારે લાઈફમાં ડિમોટિવેટ થઈ જઈએ ત્યારે કેવી રીતે આપણને ભગવદ્ ગીતા આપણને હેલ્પફુલ થઈ શકે, આપણા લાઈફનો આપણને ઉદ્દેશ શું છે એ કેવી રીતે જાણીએ. આવા બધા અલગ અલગ ટોપિક છે, એના ઉપર આપણે ભક્તિ વૃક્ષા ક્લાસમાં આપણે અલગ અલગ ટોપિક ઉપર આપણે ડિસ્કશન કરીએ છીએ. તો આપણે આ અત્યારે ટોપિક ચૂઝ કરેલો છે માઇન્ડ કંટ્રોલ, મનને કેવી રીતે કંટ્રોલ કરવું. તો આમાં ટોટલ 30 ટેકનિક છે. આપણે 30 ટેકનિકમાંથી ગઈકાલે લાસ્ટ વીકમાં આપણે ફિઝિકલ ટેકનિક જે 11 ટેકનિક છે ઓલરેડી આપણે કવર કરી લીધેલી હતી, અને આજે આપણે જે મેન્ટલ ટેકનિક 7 ટેકનિક છે એ આપણે કવર કરશું. અને આવતા ક્લાસમાં આપણે જે આધ્યાત્મિક ટેકનિક છે, જેમાં આપણને ભગવદ્ ગીતામાંથી સંદર્ભ રૂપે મળે છે, અને આ ફિઝિકલ અને મેન્ટલ ટેકનિકમાં બી ભગવદ્ ગીતામાંથી સંદર્ભમાંથી બધી લીધેલી છે, પણ આ સ્પેસિફિકલી શ્લોકાની સાથે બી આપણે રિલેવન્ટ કરી શકશું એવા 12 આપણે શ્લોકને આપણે કવર કરશું એમાં. તો આજે આપણે લઈએ કે ભાઈ મેન્ટલ ટેકનિક 7 ટેકનિક આપણે જાણીએ. ફૂલ સ્ક્રીન આવી ગઈ છે ને આપની સમક્ષ? યસ પ્રભુજી. ચાલો, યસ પ્રભુજી. તો આ જસ્ટ આપણે ફિઝિકલ ટેકનિક ગો થ્રુ કરી જઈએ છીએ એકવાર શોર્ટમાં. આપણે જે નવા લોકો છે ખાલી અત્યારે જોઈ લો, પછી આપણે એમ ટાઈમ હશે ક્યારેક ફરીથી બી લઈ લેશું. એક્સરસાઇઝ છે, સ્લીપિંગ હેબિટ છે, આપણી ફૂડિંગ હેબિટ છે, આ બધા આકર્ષણોથી દૂર રહેવું જોઈએ, બહુ લગાવ ન રાખવો જોઈએ, લાઈફને સિમ્પલ બનાવવી જોઈએ, આ બધા જે આપણા ટેકનોલોજીના ડિસ્ટ્રેક્શન્સ છે દૂર કરવા જોઈએ, આપણે સારી હેબિટ કેળવવી જોઈએ. આ પણ આપણે ભગવદ્ ગીતાના બધા સંદર્ભમાંથી 15 લિસ્ટ બનાવેલું છે. જેમ કે બીજા અધ્યાયમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ શું કહેવાય, આપણે સ્થિત પ્રજ્ઞા માણસોના આપણે 15 ગુણ બતાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિના 12મા અધ્યાય ભક્તિ યોગમાં ભક્તના 20 ગુણ બતાવે છે. પછી આપણે 26 ગુણ ભગવાન શ્રી કૃષ્ણ જયારે દૈવાસુર વિભાગ યોગ છે એમાં બતાવેલા છે. બધાનો આપણે સમરી રીતે બનાવેલી છે. પછી આપણે કેવા ભક્તોના સંગતમાં રહેવું જોઈએ, પછી આપણે કેવી દરેકે દરેક સ્થિતિમાં શાંત અને આપણે કેવી રીતે આપણે કેળવી શકીએ આપણે, અને એમાંથી આપણે બધામાંથી કેવી રીતે બહાર આવી શકીએ એ હતું. પછી આપણે ડેફિનેટલી વાંચવાની એક હેબિટ કેળવવી જોઈએ. આ શોર્ટમાં 11 આપણે ફિઝિકલ ટેકનિક હતી. આપણે હવે આપણે મેન્ટલ ટેકનિક ઉપર આવીએ છીએ, જેમાં સૌપ્રથમ આ પ્રેઝન્ટેશન થોડું ઇંગ્લિશમાં છે, પણ જે બોલવાનું જે છે આપણે હું ગુજરાતીમાં જ લઈશ અને થોડું ઘણું એમાં ઇંગ્લિશ શબ્દ આવશે. તો આઈ હોપ કે આ બધા એમાંથી કમ્ફર્ટેબલ હશો. તો હવે મેન્ટલ ટેકનિક જે 7 ટેકનિક છે આપણે જોઈએ. સૌપ્રથમ આપણે આવે છે કે ભાઈ આપણે લુક એટ ધ માઇન્ડ, એટલે કે આપણે છે સૌપ્રથમ આપણે જ્યારે બી આપણા માઇન્ડમાં બધા વિચારો આવે છે અને વિચારો કરીએ છીએ, ત્યારે આપણે છે ને માઇન્ડને જોવાનું, નહીં કે માઇન્ડ આપણને દોરવણી કરે એ રીતે. આપણે હંમેશા જ્યારે માઇન્ડને વોચ કરીએ છીએ ને, તો એમાંથી આપણે શું છે, માઇન્ડનું સ્પેલિંગ છે MIND. તો એ માઇન્ડને છે ને આપણે જો નો વોચ કરીએ અને માઇન્ડનું આપણે સાંભળીએ અથવા મનનું આપણે સાંભળીએ અને એના પ્રમાણે જો દોરવીએ, તો એ આપણને હંમેશા છે ને ગેરમાર્ગે દોરવવાનો છે. કેવી રીતે? તો એ આપણે સમજીએ. સૌથી પહેલા એમ એટલે કે મેગ્નિફાઈઝ પ્રોબ્લેમ. એની સામે જે પરિસ્થિતિ અથવા જે હશે ને, એમાંથી કંઈક ને કંઈક છે ને, આપણે જેમ કહેવત છે કે ભાઈ દૂધમાંથી પોરા કાઢવા કે એવી રીતે, તો એમાંથી નેગેટિવ સિચ્યુએશન અથવા જે પ્રોબ્લેમેટિક સિચ્યુએશન છે ને, એનો રાયનો પર્વત જેવો ઉભો કરીને આપણી સમક્ષ ઉભો કરશે મન, કે ભાઈ આમ પ્રોબ્લેમ છે. જેમાં આપણે ત્યારે કોરોના કાળનો આપણે એક પ્રોબ્લેમ લઈ લઈએ. પ્રોબ્લેમ છે, બરોબર છે, પણ હવે એને છે ને ઓર ને ઓર મેગ્નિફાય કરતો રહેશે, ઓર ને ઓર એને રાયના પર્વતની જેમ એને વધારતો રહેશે માઇન્ડ આપણને. આપણી સામે એવી સિચ્યુએશન, એવી જ પરિસ્થિતિ ને બધું આપણને લાવશે, દેખાડશે અને આપણને એવી રીતે કહેશે. એટલા માટે આપણે હંમેશા પહેલા માઇન્ડને જોવાનું, નહીં કે આપણે માઇન્ડને ફોલો કરવાનું. બીજું રીઝન એના માટે આ એટલે કે ઇમેજિન. હંમેશા એ શું છે, એનાથી ઉલટું જ વિચારશે. જેમ કે આપણે એ જ કોરોનાના એક્ઝામ્પલને કન્ટિન્યુ રાખીએ, તો આમાં જેમ કે બહાર ન જવાય આપણે, અને બહુ જરૂરિયાત પૂરતું જ આપણે બહાર જવું જોઈએ. પણ એમાં એ શું વિચારશે, હા જો મારે સેટરડે સન્ડે જવાનું, ફરવા જવાનું બંધ થઈ ગયું, મોલ બંધ થઈ ગયા, મારે શોપિંગ બંધ થઈ ગયું, હું વાન જ જઈ શકતી, વાન જ જઈ શકતો, મારે આમ ફરવા જવું તો મારી ઓલી ટ્રીપ બંધ થઈ ગઈ. આવા જ બધા છે ને ઉલટા વિચાર આવે, અને અહીંયા જે પ્રોબ્લેમ છે ને એને મેગ્નિફાય કરે, અને ઉલટી તરફ આપણને વિચારવાની આપણને દોરવણી કરે કે જો આ બધું બંધ થઈ ગયું ને, તને વાન મળતો તો આ થતું હતું, ઓલું થતું હતું, વાં જતું હતું, એ બધું તારું બંધ થઈ ગયું. એ જ આપણને માઇન્ડ દેખાડે.
પછી શું એન એટલે કે નેગ્લેક્ટ ઓપોર્ચ્યુનિટી. હવે એની સામે ત્યારે જે તક હોય ને એને ગણકારે જ નહીં. આજે કોરોના કાળમાં ઘણી બધી એવી સોરી પોઝિટિવ તક આવી છે. એનો એક સરસ મજાનો દ્રષ્ટાંત આપણી સામે અત્યારે જ છે. જેમ આપણે અત્યારે ઓનલાઈન ક્લાસીસ કરીએ છીએ, જે ભગવદ્ ગીતાના ની બધા નમનિશા દાસ પ્રભુજી એ બધા આપણે કોરોના કાળમાં જ શરૂ કર્યા. આજે 22મો બેચ ચાલે છે, એટલે ઓલમોસ્ટ 2 વર્ષ થઈ ગયા. તો આ બધી એક ઓપોર્ચ્યુનિટી હતી. આપણે કેવું આપણે સરસ મજાનો આપણને જે ઘરે બેઠા બેઠા ટાઈમ મળે છે, આપણે ઉપયોગ કરી શકીએ. પણ આવી બધી જે તકો છે ને એની વિચારે જ નહીં, અથવા તો એને બધાને ગણકારે જ નહીં, એના અવગણના કરે એની બધી માઇન્ડ આપણને. કારણ કે એનું માઇન્ડ હંમેશા બીજું ઉલટું જ ચાલતું હોય, આવડી જ રીતે આપણને દોરે. અને પછી ડી એટલે કે હંમેશા શું છે, ડિનાઇઝ રિયાલિટી, એટલે કે જે હકીકત છે, જે ફેક્ટ છે એને હંમેશા નકારે અથવા તો એને હંમેશા દૂર રાખે. અને બીજી બધી જે અવળી ચીજો છે એ આપણી સામે એ આપણને પ્રેઝન્ટ કરે અને એ જ આપણને દેખાડે અને એના બારામાં આપણને સંભળાવે. જેમ કે રિયાલિટી શું છે કે ભાઈ બહાર નહીં જવાનું, પોતાને સુરક્ષિત રાખવાનું, માસ્ક પહેરવાનું, આ બધું કરવાનું, હાથ ધોવાના, બધું જે કઈ વોટ એવર ઇટ ઇઝ એ બધી જે છે એ બધી એને ગણકારે જ નહીં. એને બધાને એ આપણે અવગણના કરે. આ રીતે આપણે જે છે માઇન્ડને આપણે સૌથી પહેલા આપણે માઇન્ડને જોવાનું કે માઇન્ડ શું વિચારે છે, શું એ મને વિચાર કરવા પ્રેરિત કરે છે, શું એ મને દેખાડે છે, શું એ મને સંભળાવવા માંગે છે, શું મને એ અનુભવ કરવા માંગે છે, એ પહેલા આપણે માઇન્ડને જોવાનું. કારણ કે માઇન્ડ હંમેશા ઉલટું જોતું હોય છે. એટલે કે આપણે હંમેશા માઇન્ડને જો જોઈએ તો તરત આપણે આપણી બુદ્ધિનો એપ્લાય કરીએ કે ના, આ તો મને ખોટે દોર માર્ગે દોરે છે, એટલે કે હટાવ, ચાલ એ બધું હટાવ. એવી રીતે આપણે એને માઇન્ડને કંટ્રોલમાં રાખી શકીએ, નહીં કે એની સાથે આપણે ખેંચાઈ રાખવાનું અથવા દોરે વેચાવાનું. આ એક પહેલી ટેકનિક થઈ. હવે આ જે બીજી ટેકનિક છે આપણે અર્જન્ટ ઇમ્પોર્ટન્ટ, આ આપણે કદાચ આ બુકને ઘણા લોકોએ વાંચી હશે, 7 હેબિટ્સ ઓફ હાઈલી ઇફેક્ટિવ પીપલ બાય ડેલ કાર્નેગી. એ બુકમાંથી જ આ લેવામાં આવેલું છે અને એ પણ આપણને ઘણું ખરું આપણને મદદરૂપ થઈ શકે છે આપણને માઇન્ડ કંટ્રોલ ટેકનિકમાં. આ જે ચાર્ટ છે આખો, એનો ચાર્ટ આપણે કોપી કરેલો છે. હવે જેમાં શું છે, અલગ અલગ 4 ભાગમાં ડિવાઈડ કરેલું હોય છે. આપણે જે કઈ પણ કામ ને બધું કરીએ છીએ એ આપણા 2 ક્વાડ્રન્ટમાં, એટલે કાં તો અર્જન્ટ હોય અથવા ન હોય, અને કાં તો અગત્યનું હોય કાં તો ન હોય. એવી રીતે આપણે 4નું કોષ્ટક બને છે. જેમ આપણે ગ્રાફ પેપરની હોય ને એવી રીતે કોષ્ટક બનેલું છે. તો જેમ કે આપણે સૌથી પહેલા ક્વાડ્રન્ટ 1 લઈએ. એમાં શું છે, આપણે અર્જન્ટ અને ઇમ્પોર્ટન્ટ. જેમ કે માની લો અહીંયા દ્રષ્ટાંત રૂપે છે કે ભાઈ અચાનક આપણને કોઈનો ફોન આવે કે ભાઈ આ ભાઈનું આ ફલાણ રૂપે અથવા આપણા આ રિલેટિવનું કોઈનું એક્સિડન્ટ થઈ ગયું. તો એ શું છે, અથવા તો કોઈનો હાર્ટ એટેક આવ્યો એને હોસ્પિટલમાં એડમિટ કરવાની જરૂર છે. એટલે કે એ આવે અર્જન્ટ બી છે અને અગત્યનું બી છે. તો એ આપણે ડેફિનેટલી કરવું જ જોઈએ એ ટાઈમમાં. પછી બીજું આવે છે ક્વાડ્રન્ટ 2, એટલે કે ભાઈ માની લો આમાં શું છે, આપણને એ જે ચીજ છે એ આપણને અર્જન્ટ નથી લાગતી અત્યારે, પણ અગત્યની બહુ છે, ઇમ્પોર્ટન્ટ બહુ છે. તો એના માટે શું છે, આપણે પ્લાન બનાવવા જોઈએ. હવે એના એક્ઝામ્પલ રૂપે શું છે, જેમ કે રેગ્યુલર એક્સરસાઇઝ, જેમ આપણે ફર્સ્ટ ફિઝિકલ પાર્ટમાં કવર કર્યું હતું કે ભાઈ એક્સરસાઇઝ ને બધું કરીએ પણ આપણને માઇન્ડ કંટ્રોલમાં ઘણું ખરું હેલ્પ કરે છે. અને જેમ કે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવવું, એ પણ આપણા જીવનનો ઉદ્દેશ શું છે, બધું જાણવા કરવા માટે આપણને ઘણું બધું ઉપયોગી છે. અને આ જ્ઞાન જ્યાં સુધી ન મેળવવું હોય ત્યાં સુધી બાકી બધા જ્ઞાનનો બી કોઈ મતલબ છે નહીં. કારણ કે આ જ જ્ઞાન આપણી સાથે જવાનું છે અને એ આપણને ઉચ્ચતર લોકમાં લઈ જવાનું છે. અને બાકી બધું જ્ઞાન તો અહીંયાનું અહીંયા ખતમ થઈ જવાનું છે. એટલા માટે આપણે આ બધી ચીજમાં બી જે ઇમ્પોર્ટન્ટ આપણને છે, અગત્યની છે, બહુ જ છે, પણ આપણે એને શું છે, અવગણ્યા કરીએ છીએ. ઠીક છે, પછી કરી લેશું ને પાછળ હેલતા થઈએ છીએ આપણે. પણ ના, અને આપણે ઇમ્પોર્ટન્સ આપી અને આપણે પ્લાન કરવા જોઈએ લાઈફમાં. પછી આપણે જે ત્રીજા ક્વાડ્રન્ટમાં આવે છે કે ભાઈ શું છે કે ભાઈ અર્જન્ટ લાગે છે આપણને પણ ઇમ્પોર્ટન્ટ નથી. આપણને અર્જન્ટ લાગે છે શું કામે? કારણ કે આપણું મન એ પ્રમાણે આપણને દોરવે છે. જેમ કે અચાનક કોઈ કોલ આવે, આપણે ગેજેટ છે, ફોનમાં મેસેજ આવ્યા કે કાંઈ બી આવ્યું તો તરત ને તરત કોઈ એવો કોલ આવે, નથી લાગતું, ઓકે, ન ઉપાડ્યો, બરાબર છે. આપણે અત્યારે ઓટો રિપ્લાય વાળી મેસેજ બી હોય છે, તરત ને તરત એને રિપ્લાય વયો જાય કે ભાઈ આઈ વિલ એટેન્ડ યોર કોલ લેટર, કે એવી રીતે કાંઈ બી હોય. અથવા તો કોઈનો મેસેજ આવ્યો, આપણે તરત ને તરત એને રિપ્લાય આપવો જરૂરી નથી. ઠીક છે, આપણે જયારે કોઈ બીજું ઇમ્પોર્ટન્ટ કામ કરતા હોઈએ, માની લો ક્વાડ્રન્ટ 2 ની એક્ટિવિટી કરતા હોય તો એ આપણે કરવાની, અને આના પછી થોડી વાર પછી રિપ્લાય આપવાનો. કારણ કે એવો કોઈ રિપ્લાય મેસેજ નથી હોતો કે જે ક્વાડ્રન્ટ 1 માં હોય કે મેસેજ આવ્યો, આનો એક્સિડન્ટ થઈ ગયો, આમ છે તો બરાબર છે, આપણે ઇમિડિયેટ રિપ્લાય આપીને અને એક્ટ બી કરીએ. પણ આવી રીતે કોઈ નોર્મલ હોય તો આપણે એને ટાઈમ લઈને આપણા હિસાબે કરી શકીએ છીએ. ઘણા લોકોનું શેડ્યુલ હોય છે કે ભાઈ સુતા પહેલા અડધી 1 કલાક પહેલા મોબાઈલ જોઈ લેવાનું, જેટલા બધા મેસેજ આવ્યા છે ત્યારે પ્રમાણે રિપ્લાય આપી દેવાના, અને પછી મોબાઈલ બંધ કરીને 1 કલાક પોતે પોતાની માળા કરવાની કે કાંઈ બી કરવાનું હોય, અથવા તો કોઈક આધ્યાત્મિક ચોપડી વાંચવાની હોય, વાંચીને પછી પોતે સુઈ જાય. આ રીતે બી આપણે કરી શકીએ છીએ, મેનેજ કરી શકીએ છીએ. અને જો વધારે એવી રીતે થતું હોય
તો આપણે કોઈને ડેલિગેટ બી કરી શકીએ છીએ, કોઈને આપણે આપી શકીએ કે ઠીક છે આ બધા મેસેજ ને મેઇલ ને આ જે બધું જે છે તું એને રિપ્લાય કરી દેજે, તને ઠીક લાગે એ પ્રમાણે. કોઈ એવા ઇમ્પોર્ટન્ટ હોય તો મને કહેજે, બાકી બધું યુ મેનેજ ઇટ યોરસેલ્ફ, એવી રીતે. અને જે લાસ્ટ જે છે આને તો આપણે હંમેશા એવોઇડ જ કરવું જોઈએ, હટાવી દેવું જોઈએ લાઈફમાંથી આપણે, કે જે અર્જન્ટ બી નથી અને ઇમ્પોર્ટન્ટ બી નથી. પણ આપણે આમાં જ ઘણો ખરો આપણો ટાઈમ આજની તારીખમાં જાય છે આપણો. જેમ કે આપણે શું છે વોટ્સઅપમાં આપણું સ્ટેટસ અપડેટ કરીએ, સ્ટેટસ અપડેટ કર્યા પછી આપણે જોઈએ થોડી વારે કેટલા લોકોએ જોયું, અને કેટલા લોકો જોયા પછી કેટલા લોકોએ કમેન્ટ કરી, એ બધું ચીજ આપણે કરીએ. કેટલો ફાલતુ ટાઈમ આપણે વેસ્ટ કરીએ છીએ. સૌથી પહેલા આપણે સ્ટેટસ અપડેટ ન કરીએ તો કેટલું નિરાશ આપણને, કેટલો આરામ, ન જોવું ન કઈ કરવું આપણે. એવી જ રીતે આપણે સોશિયલ મીડિયા જે છે, વોચિંગ ટીવી મૂવી, આ બધું બી આપણે ટીવીમાં ને બધામાં કોઈ કામની ચીજ હોય તો વાત અલગ છે, બાકી વેસ્ટેજ ઓફ ટાઈમ માટે કોઈ આપણને ફાયદો છે નહીં. તો આ રીતે જો આપણે આપણી લાઈફને પ્લાન કરીએ, વધારે આપણે ઇમ્પોર્ટન્ટ આપીએ ક્વાડ્રન્ટ 2 વાળી એક્ટિવિટીઝને, અને બાકી બધાને આપણે થોડું ઘણું એ પ્રમાણે બધું આસ્તે આસ્તે હટાવતા જઈએ અને પ્લાન કરતા જઈએ, તો બી આપણે આપણા ઇન્દ્રિયો અને બધા ઇન્દ્રિયોના વિષયો છે ને ઘણા બધા આપણે મનમાં આપણે કાબુ મેળવી શકીએ છીએ આપણે આ રીતે જો ફોલો કરીએ તો. પછી આવે છે આપણે સિચ્યુએશન અને રિસ્પોન્સ, કે આપણી સામે જે પરિસ્થિતિ આવેલી છે એમાં આપણે રિએક્ટ કેવી રીતે કરીએ છીએ અથવા આપણો રિસ્પોન્સ કેવો હોય છે. તો આના સંદર્ભમાં છે ને એક નાનકડી આપણે પેલા સ્ટોરી લઈએ. જેમ કે માની લો એક માણસ છે અને એક સારો એવો સ્ટેટસ વાળો જોબમાં છે અને સારી એવી પોઝિશનમાં છે ત્યાં. હવે એ સવારે પહેલા ઉઠી અને બ્રેકફાસ્ટ ને બધું કરવા માટે ટેબલ ઉપર બેસે છે. બ્રેકફાસ્ટ ઉપર ટેબલ ઉપર પોતે શું છે એકદમ સરસ મજાનું શર્ટ ટાઈ બાય બધું કરી અને છેલ્લે બ્રેકફાસ્ટ કરીને પછી નીકળવાનું શેડ્યુલ છે. હવે બધું કરીને શર્ટ પહેરી લીધું છે, ટાઈ પહેરી લીધું છે, કોટ પહેરી લીધું છે, બધું કરીને બ્રેકફાસ્ટ ઉપર બેઠો. હવે બ્રેકફાસ્ટ ઉપર જેવો બેઠો, જરાક એવું કંઈક માની લો એની વાઈફ થી જરાક ચા નો કપ આમ તેમ થઈ ગયો અને ચા એના બ્લેઝર ઉપર અથવા કોટ ઉપર અથવા ટાઈ ઉપર કે શર્ટ ઉપર પડી ગયું. હવે આ માણસ શું છે તરત ત્યાં રિએક્ટ કરે છે. હવે આ એક સિચ્યુએશન છે, આપણે કલ્પના કરવાની છે કે આપણે કેવો રિસ્પોન્સ કરીએ છીએ અને અલગ ટાઈપનો જો રિસ્પોન્સ આપીએ તો કેવું આપણું મન કંટ્રોલમાં રહી શકે છે. હવે આ માણસ શું છે મન કંટ્રોલમાં છે નહીં જરાય, તરત ને તરત ચિલ્લાવા, જોઈને નથી અપાતું, ખબર નથી હું તૈયાર થઈને બેઠો છું, ખબર નથી મને મોડું થાય છે, આમ થાય છે, તેમ થાય છે, ન બોલવાનું બોલી દે છે, બધું કરે છે ને ગુસ્સો કરે છે. જે આપણે અધ્યાય બીજામાં 62 અને 63 શ્લોકમાં સરસ રીતે જાણી ગયા કે ક્રોધ કરીએ ત્યારે આપણે ન બોલવાનું બોલીએ છીએ, ન વિચારવાનું વિચારીએ છીએ અને ન કરવાનું કરીએ છીએ, બધું કરીએ છીએ આપણે એ પ્રમાણે. એટલે કે આવી રીતે એની વાઈફ ઉપર ત્યારે ને ત્યારે ગુસ્સો કરે છે અને બધું કરે છે. હવે એ જ ગુસ્સામાં એ શું કરે છે, રૂમમાં જાય છે, શર્ટ બદલાવે છે, જેમ તેમ કરી પાછું કરીને પછી પાછો પોતે અને ગાડીમાં બેસે છે અને ગાડીમાં નીકળે છે. હવે જેવો ગાડીમાં બેસીને ગાડીમાં જરાક આગળ જાય છે, ટ્રાફિક જામ એટલે પાછો ઓર એનો દિમાગ તો ઓલો હતો જ, કારણ કે આપણે એની બુદ્ધિ એ જ પ્રમાણે હવે શરૂઆત થઈ ગઈ, એનું મન એ જ પ્રમાણે, કારણ કે મેં શું કીધું માઇન્ડ હંમેશા પ્રોબ્લેમને મેગ્નિફાય કરશે અને અલગ ચીજ આપણને દેખાશે. જેવો ટ્રાફિક જામ છે, આ જે ટ્રાફિક જામ થવું હતું ને આમ થવું હતું ને તેમ થવું હતું ને બધું બસ એવી રીતે શરૂ કર્યું. હવે ગમે તેમ કરીને માની લો ટ્રાફિકમાંથી પાર કરીને ઓફિસ પહોંચ્યો. હવે ઓફિસમાં ગયો અને કોઈક એનો સ્ટાફ ત્યાં એબસન્ટ છે અને તરત પાછું શરૂ થઈ ગયું, બસ અનાપ શનાપ શબ્દો ને બધું, તને આજે જ એબસન્ટ થવું તું, ફોન કરીને કે ને આમ ને તેમ ને, તારી તો લીવ આમ નથી ને તેમ નથી ને તેમ. ચાલો થોડો ઘણી વાર પછી બેઠો ઓફિસમાં. હવે એમાં કોઈ પાછા સ્ટાફે કંઈક આવીને મિસ્ટેક કરી એટલે તરત પાછું એના ઉપર સર. એવી રીતે થોડો ઘણો દિવસ ગયો, લંચ ને એ બધું પડ્યું અને પાછું આફ્ટરનૂનમાં પાછું કોઈક એવું નીકળવાના ટાઈમે એનો જે ઉપરી બોસ છે એને આવીને એને કામ આપ્યું અને એ પણ કામ એનાથી થોડુંક અઘરું હતું ને એ ટાઈમમાં થાય એવું નતું કામ, એટલે પાછું એનો મૂડ ઓર ખરાબ થયો કે ભાઈ આમ શું છે, આવી કામ કરું, તેમ કરું ને આ કામ અત્યારે નહીં થાય ને. એટલે બોસને તો બોલી ન શકતો, પણ એ ગુસ્સો એને પાછો શું કર્યો, બીજા ઉપર ઉતાર્યો. હોઈ શકે કોઈ ચપરાસી કે એના ઉપર ગુસ્સો ઉતાર્યો અને એવી રીતે કરીને એને પોતાનો ઓફિસનો તો દિવસ કાઢ્યો. હવે ઓફિસેથી ઘરે પહોંચ્યો અને ઘરે પહોંચીને બી શું તરત વાઈફની ઉપર, જેમ કે આજે મારો દિવસ બહુ ખરાબ ગયો છે. અરે ભાઈ, વાઈફે જરા ખાલી શાંતિથી પૂછ્યું કેવો ગયો દિવસ, ઓલરેડી તમે તો એને ગુસ્સો કરીને જ ગયા છો, તેમ છતાં તમને આવીને શાંતિથી પૂછે તો છે, તમારે એને થેન્ક્સ કેવું જોઈએ. એની બોલે તને ખબર નથી, તને કઈ ખબર નહીં પડે, તને આ બધી ચીજમાં કઈ ખબર નહીં પડે, આવી રીતે આમ છે તેમ છે, અમારો દિવસ બહુ ખરાબ ગયો છે, બોલ શું છે આમ છે એમ કરીને ત્યારે બી એના ઉપર વરસી પડે છે. હવે એવી રીતે પછી પાછું રાતના કોઈ બાળક એની પાસે આવે છે અને પૂછે છે કે પપ્પા મને આ ચીજ સમજાતી નથી, તને કેટલી વાર કીધું છે કે હું જયારે કામ કરતો હોઉં આમ કરતો હોઉં ત્યારે મારી સામે આવવાનું નહીં, તારે મને પૂછવાનું નહીં, આમ નહીં. એટલે એના ઉપર ઈ વરસું.
એવી તેમ કરીને આખો દિવસ એનો આ રીતે પસાર છે. હવે માની લો આ સિચ્યુએશન એની સામે આવી અને એ રીતે આવી રીતે આમ રિસ્પોન્સ આપ્યો અને એના બધા રિઝલ્ટ શું આવ્યા એ આપણે સરસ રીતે જાણી ગયા. પણ જો જે માણસ મન ઉપર કંટ્રોલ મેળવેલો હોય, કાબુ મેળવેલો હોય, હવે આપણે બીજી તરફ જઈએ. સિચ્યુએશન ઈ જ છે. બ્રેકફાસ્ટ ઉપર બેઠો છે, ચાનો કપ જરાક વાઈફ થી આમ તેમ થઈ ગયો અને ચા પડી ગઈ છે. ઓ ચા પડી ગઈ છે, ઠીક છે, કામ કર, કાંઈ વાંધો નહીં, તું જરા બીજો કપ લઈ આવ ચા અને જરાક મને કોઈને કે મારા કબાટમાંથી શર્ટ બટ કાઢી દે, બીજું શર્ટ ને ટાઈ મને આપી દે, એ મને હું ત્યારે બેગમાં નાખી દઉં છું, ગાડીમાં હું જરાક ચેન્જ કરી લઈશ. એ પ્રમાણે શાંતિથી વાઈફને કઈ કીધું નહીં, કાંઈ વાંધો નહીં, થઈ જાય ભાઈ, ઓકે. તે જાણી જોઈને તો નથી કરી. પ્રમાણે ગાડીમાં બેઠો, ટ્રાફિક જામ ને બધું જે છે, ઓકે ટ્રાફિક છે ને, કાંઈ વાંધો નહીં, ચાલ એક કામ કર, મારે ટાઈમ છે ને, થોડા ઘણા એક બે કોલ્સ હતા, ઓલાને કહી દે કે તું એક કામ કર, આ બે મીટિંગ આ ટાઈમે હતી અને તું પાછળ ઠેલી દે, ઓલો સ્ટાફ જે નથી આવવાનો કાંઈ વાંધો નહીં, ઠીક છે, એનો કઈ કામ હશે, બીજા સ્ટાફને કહી દે કે થોડું ઘણું આ મેનેજ કરી લે. એ પ્રમાણે થોડું ઘણું ફોન માનીમાં મેલ માનીમાં કરીને આજકાલ બધા ટેકનોલોજી બધી એપ્લું જ છે. એ પ્રમાણે થોડું ઘણું કામ એને ત્યાં જ પતાવી દીધું અને કીધું કે ભાઈ ઓફિસે આવું ત્યારે આ પ્રમાણે આ રેડી રાખજો. ઓફિસે પહોંચ્યો, ઓલરેડી ખબર છે ને કે આ માણસ સ્ટાફ એબસન્ટ છે, ઓકે કાંઈ બોલે, ઠીક છે ભાઈ, ઉલટાનું એને પૂછી જોઈએ ને કે તબિયત બધું બરાબર છે ને, કે એ રીતે. બીજા સ્ટાફે કઈ ભૂલ કરી, ઓકે ભાઈ ભૂલ થાય, ભૂલમાંથી શીખવાનું આપણે, ચાલો આવી રીતે આમ કર, આવી રીતે આમ કર, થઈ જશે. લંચ બની ગયું, સાંજના બોસની બી કંઈક આવ્યું, ઓકે બોસ તમે મને કહો છો, હું કોશિશ કરું છું આજે કરવાની, પણ બાય ચાન્સ જો આજે ન થાય તો મને કાલનો દિવસ તમે આપશો? આવી રીતે આમ રિક્વેસ્ટ કરે, શાંતિથી કરે. બોસ બી કે હા ટ્રાય કર, થઈ જાય તો બહુ સારું, ન થાય તો કાલે. બસ સરસ મજાનું, ઓકે ટ્રાય કરી, કોશિશ ન થતું, ઓકે કાલનો દિવસ મળી ગયો છે. પ્રમાણે ઘરે જાય, વાઈફ પૂછે હા બરાબર, અને આવીને તરત પેલા થેન્ક્સ કહેવાનું, તે મને શર્ટ ને બધું કીધું, મેં ગાડીમાં ચેન્જ કરી લીધું હતું અને તારા પ્રમાણે આજે ટ્રાફિક બહુ જામ હતો એટલે મને ગાડીમાં બી ટાઈમ મળી ગયો. ઉલટાનું એવી રીતે સરસ રીતે રિસ્પોન્સ આપવાનો કે ભાઈ મને શર્ટ ચેન્જ કરવાનો ટાઈમ મળી ગયો, મને ટાઈ ચેન્જ કરવાનો ટાઈમ મળી ગયો, બ્લેઝર ચેન્જ કરવાનો ટાઈમ મળી ગયો, સો થેન્ક યુ. તો એવી રીતે વાઈફને બી થેન્ક યુ કહેવાનું, બસ તારો દિવસ કેવો ગયો એ બી મને કે, મારો દિવસ આવી રીતે બધું બરાબર ગયો. પછી છોકરો આવે કે છોકરી આવે, આવ બેટા શું તારે જોઈએ છે, શું ભણવું છે, શું નથી સમજાતું, સરસ સમજાવો. તો જો આવી ટાઈપનો રિસ્પોન્સ આપીએ, બધાને શાંતિ મળી કે નહીં તો મને કહો. અને જો ઓલી ટાઈપથી રિસ્પોન્સ આપ્યો, કેટલા બધા લોકોને અશાંતિ મળી. તો બસ આ જ ચીજ છે આપણે લાઈફમાં શું છે, સિચ્યુએશન હંમેશા એ જ ચીજ રહેવાની છે. પરિસ્થિતિને તમે નથી બદલી શકવાના, કોઈ કાળે નથી બદલી શકવાના, પણ તમારા રિસ્પોન્સને છે ને તમે હંમેશા બદલી શકો છો. અને જો તમે રિસ્પોન્સને ચેન્જ કરશો ને તો એનું જે પરિણામ છે અથવા જે રિઝલ્ટ છે ને એ ઓટોમેટિકલી ચેન્જ થશે. વગર સિચ્યુએશન, પરિસ્થિતિ, સંજોગો ચેન્જ થયા વગર તમને પણ સારો બેનિફિટ મળી શકે છે, પણ આપણે કરતા. તો હવે એવી જ રીતે આપણે શું છે, આમાં 3-4 ચીજ છે, જેમ કે આપણે માની લો કાંઈ બી આપણી મિસ્ટેક થઈ, આપણી પોતાની મિસ્ટેક, આપણે જેમ બીજા લોકો હશે આપણે બી એના ઉપર હસવાનું. હા મારી આટલી, જો તો હું આટલો આમ છે, મને આટલું ખબર છે તો મેં આવી મિસ્ટેક કરી, ઓકે બરોબર છે, ઠીક છે, ચાલો એમાંથી લર્નિંગ મેળવીને શું શીખવું, ઓકે બરોબર છે. કોઈ બી એવા પ્રોબ્લેમ્સ આવે, થોડુંક ધૈર્ય રાખવાનું, થોડી પેશન્સ રાખવાની. સ્ટાફ નથી આવ્યો, કાંઈ વાંધો નહીં, એનું ઓલ્ટરનેટિવ શું છે એ વિચારવાનું. આપણે બીજું કોણ મને મદદ કરી શકે છે આપણે પૂછવાનું, એ આપણી તાકાત બની જાય, સ્ટ્રેન્થ બની જાય. આપણે એવી કોઈ તકલીફો આવી લાઈફમાં તો ભાઈ ઠીક છે, ચાલો મને ઓલાએ જે ભૂલ કરી એ ભૂલી ન કરી શકે એટલા માટે હું પણ એને જ્ઞાન આપું. જે બોસે મને જે કામ આપ્યું છે એ કામ બી હું એફિશિયન્સી રીતે હું પોતે બી કરી શકું, એના માટે કંઈક મારે એક્સ્ટ્રા નોલેજ ગેઇન કરવાનું, ચાલો એ બી કર્યું અને એને બી ઓવરકમ કર્યું, એનું સોલ્યુશન કાઢી લીધું. કોઈ એવો ડર હોય જેમ કે ભાઈ અત્યારે ટ્રાફિક થશે, આવી રીતે સ્ટાફ નહીં આવે, આ નહીં થાય, એવા બધા જે ડર હોય એને ફેસ કરવાનો, સામનો કરવાનો અને પછી ઓટોમેટિકલી પછી આપણે વયા જાય. આ રીતે ચારે ચીજને આપણે સરસ રીતે આપણે સમજી શકીએ છીએ કે સિચ્યુએશનને આપણે આવી રીતે બધી રીતે આપણે હેન્ડલ કરી શકીએ છીએ. હવે આપણે ચોથી ટેકનિક જાણીએ આપણે આમાં કે ભાઈ આપણે આ બહુ સ્મોલ ટેકનિક છે, જે યોગા નોર્મલી આજે આપણે જેમ એક્સરસાઇઝ દિવસમાં 10 થી 15 મિનિટ કરવી જોઈએ, એમ યોગા બી નાના નાના સિમ્પલ પોસ્ચર. હું એમ નથી કહેતો કે ભાઈ આપણે બહુ હોઈ શકે આપણા કોઈક આખી જિંદગી ન કર્યા હોય ને અત્યારે ઉંમરે મોટી થઈ ગઈ હોય તો ન કરી શકીએ, પણ જે આવા સિમ્પલ પોસ્ચર વાળા યોગા છે ને આજે બી ઘણા હોય છે. ઇવન ચેરમાં બેઠા બેઠા બી યોગા થઈ જાય છે. આપણે જેમ ચેર યોગા અને ઓફિસ યોગા ને જેમ બધું નીકળેલું છે, જે ભલે એ લોકો પોતાના બિઝનેસ માટે કરે છે, પણ જો આપણને થોડું ઘણું એમાંથી બેનિફિટ થતું હોય તો એ બી કરી શકીએ. એટલીસ્ટ આપણને રિલેક્સેશન તો થાય.
કાંઈ નહીં તો ખાલી આરામથી બેઠા બેઠા ચેરમાં બેઠા બેઠા ખાલી આપણે શ્વાસ ઉપર કંટ્રોલ રાખવાનો, શ્વાસને વોચ કરવાનું, એ પણ સરસ મજાનું યોગા છે. આંખ બંધ કરીને આરામથી બેઠા રહ્યો, બસ કાંઈ વિચારો નહીં, કાંઈ નહીં, તો પણ મન શાંત થઈ જાય, મન કંટ્રોલમાં રહી જાય આપણું. એટલે કે હવે તમે પોતપોતાના ગોતી લેવાના. હું એમ નથી કહેતો કે આપણે બહુ એવા કઠિન આવા આસન બધા કરવાના છે, પણ જેવા આપણને ઈઝી પડતું હોય એવું દિવસમાં જો 10-15 મિનિટ આપણા એટલીસ્ટ જે 8 અંગ જગ્યા આપણી જ્યાંથી બોડી ફોલ્ડ થાય છે ને, એ બધા ફોલ્ડ ને બી જો આપણે મેનેજ કરી લઈએ ને, તો બી આપણું સરસ મજાનું યોગા થઈ જાય આપણે બેઠા બેઠા અથવા સુતા સુતા. હું એમ નથી કહેતો કે આપણે રામદેવ બાબાની જેમ આપણા કઠિન બધા યોગા કરવાના છે. પછી આવે છે 5મી ટેકનિક કે ભાઈ આપણે જે બધા નેગેટિવ થોટ્સ છે આપણા માઇન્ડમાં, એ બધા આપણે અટકાવવા જોઈએ. તો હવે જેમ કે આપણે શું છે કે ઘરમાં આપણે જેમ દિવાળીની સફાઈ કરીએ, અથવા તો આપણે કોઈક એવો કોઈ પ્રસંગ કે કંઈક આવતું હોય, કંઈક હોય, ત્યારે આપણે બધું આપણે ઝાડઝૂડ ને સફાઈ ને બધું કરતા હોઈએ. નોર્મલી દિવાળીની સફાઈ તો એકવાર કરતા જ હોઈએ. એવી જ રીતે આપણે ઘરમાં આપણો કબાટ જે હોય ને, એને બી આપણે રેગ્યુલરલી આપણે સાફ કરવો જોઈએ. ઇવન આપણે જે ઘર ઓફિસમાં લઈ જતા જે બ્રીફકેસ હોય ને, એ બ્રીફકેસને બી આપણે છે ને ઘણીવાર ડેઈલી રેગ્યુલરલી સાફ કરવી જોઈએ. તો આપણે જો એ બધું કરતા હોઈએ તો હવે આપણા માઇન્ડ જે છે, આપણું જે મગજ જે છે, એને બી આપણે રેગ્યુલરલી છે ને ક્લિન્ઝિંગ કરવું જોઈએ, એને બી સાફ કરવું જોઈએ. આપણા શરીરને આપણે ડેઈલી ક્લિન્ઝિંગ કરીએ છીએ. હવે આપણે ઇન્ટરનલ ક્લિન્ઝિંગ બી આપણે સમજી ગયા કે ભાઈ થોડું ઘણું આપણે આધ્યાત્મિક જ્ઞાનને બધું મેળવવું જોઈએ, કે જેથી કરી આપણે આત્માને એ સરસ મજાનું આપણે ક્લિન્ઝિંગ ને બધું રેગ્યુલરલી થતું જાય. તો એવી જ રીતે આપણા માઇન્ડને બી આપણે રેગ્યુલરલી ક્લિન્ઝિંગ અને ઓઇલિંગ કરાવવું પડે. જેમ આપણે ગાડીને બી આપણે રેગ્યુલરલી સર્વિસિંગમાં મોકલીએ છીએ ને, એવી રીતે. તો એ કેવી રીતે કરવાનું એ આપણે જોઈએ. કે તમે કાગળ અને પેન છે ને લઈને બેસો, કે ભાઈ માની લો મહિનામાં એકવાર, શરૂઆત મહિનામાં એકવારથી કરો. પછી જો થાય તો અઠવાડિયામાં એકવાર કરી શકો, અથવા તો રાતના સૂતી વખતે ડેઈલી બી તમે કરી શકો એક્સરસાઇઝ. કે ભાઈ આ આખા મહિનામાં મારે એવા મારા માઇન્ડમાં કોઈ 5, 10, 15, 20 નેગેટિવ થોટ લેવાના, અથવા તો કોઈ આપણા પાસ્ટ એવા કોઈ ફિલિંગ અથવા એક્સપિરિયન્સ હોય કે જે આપણા માઇન્ડમાં તે બધા કચરાની જેમ એકદમ ભરાયેલા છે, બધાના મોટા મોટા થર બધા જામેલા છે, એવા બધા આપણા વિચાર હોય, કે એવી કોઈ લાગણી હોય, કે એવી કોઈ અનુભવો હોય, એ બધાને આપણે પેપરમાં અથવા સરસ રીતે વર્ણવવાનો. ડ્રોઈંગ બી દોરી શકતા હોય તો ડ્રોઈંગ દોરો, માણસનો ફોટો દોરી શકતા હોય તો માણસનો ફોટો લ્યો. એવી કોઈ તમારે કોઈ સિચ્યુએશન પરિસ્થિતિ હોય તો એ જગ્યાને બી તમે એમાં વર્ણવો. બધું એમાં સરસ રીતે લખો, અને જેટલું થાય ને એટલું લખો. ફરીથી પછી એને વાંચો, અને વાંચ્યા પછી બી હજી લાગે, જેમ આપણે એક્ઝામ પેપર પેલા સબમિટ કર્યા પહેલા એકવાર ગો થ્રુ કરીએ ને, એવી રીતે આ બધા નેગેટિવ આપણા જે થોટ્સ ને બધા જે છે, એને બી એકવાર ફરીથી વાંચો કે મેં કેમ બાકી નથી રાખ્યું ને, કે આ નથી રહી ગયો ને, એ બી હજી એમાં ઉમેરી દો. બધું કરો, અને બધું કરીને પછી જે કાગળને સરસ મજાનું જે તમે લખ્યું હોય પોતાના હેન્ડ રાઇટિંગ થી, ને એવી રીતે એ કાગળને છે ને તમે ફાડી નાખો. ફાડીને તમે છે ને કાં તો એને જલાવી દો, કાં તો તમે ફ્લશમાં નાખી દો, અને પછી ફ્લશથી એને ઉડાવી દો. તો આ રીતે છે ને આપણા માઇન્ડનું આપણે ક્લિન્ઝિંગ કર્યું કહેવાય. કારણ કે જ્યારે આપણે પોતાના હાથેથી જ્યારે એમાં લખીએ છીએ ને, એટલે કે માઇન્ડમાંથી નીકળીને એક કાગળ રૂપી આપણા કાગળમાં પેન રૂપી બધું લખાઈ ગયું. એટલે કે એક પહેલી એક્ઝિટ તો એ થઈ, પછી બીજી એક્ઝિટ જ્યારે આપણે ફાડીને એને ફ્લશ આઉટ કરી દઈએ, જલાવી દઈએ, બીજી એક્ઝિટ એ થઈ. એટલે કે આસ્તે આસ્તે આપણા માઇન્ડમાંથી છે ને આવા બધા નેગેટિવ થોટ્સ, ઇમોશન્સ ને ફિલિંગ્સ એ બધું છે ને નીકળતું જાય. અને પછી જ્યારે આપણા માઇન્ડમાં હજી કોઈ એવા નેગેટિવ થોટ, ઇમોશન આવે ને, ફટાક દઈને પોતાને છે ને જોશથી આમ ઝાપટ મારવાની, અને એમના ટકલીની જેમ નહીં, એટલી જરા જોશથી મારવાની કે આમ અવાજ આવવો જોઈએ, અને પછી ખબર પડવી જોઈએ કે હા બરાબર છે. તો જ્યારે જ્યારે આવા નેગેટિવ થોટ આવે, પછી આપણે ઝાપટને યાદ કરવાની. ચાલો જોરદાર વાગી હતી ઝાપટ તો. હવે નેગેટિવ થોટ આવશે જ નહીં. એટલે કે આવી રીતે આપણા નેગેટિવ થોટને આપણે એક પાળ બાંધી શકીએ, અને એ આવતા આપણે એને અટકાવી શકીએ. આ એક બીજી ટેકનિક છે આપણે, જે આપણે રેગ્યુલરલી જો ફોલો કરીએ તો પણ આપણને બહુ સરસ મજાનો ફાયદો થઈ શકે છે આપણા માઇન્ડને કંટ્રોલ કરવા માટે. પછી એક આવે છે આપણે કે ભાઈ આપણી લાઈફમાં આપણે પ્રાયોરિટી બનાવવી જોઈએ. પ્રાયોરિટીનું એક અહીંયા લિસ્ટ આપેલું છે, જેમાં 10 પ્રાયોરિટી લીધેલી છે. મેં તો ABCD વાઇઝ લખેલા છે, પણ બધાની લાઈફમાં સમય પ્રમાણે, સિચ્યુએશન પ્રમાણે, સંજોગ પ્રમાણે એ પ્રાયોરિટી છે ને ચેન્જ થતી રહેતી હોય છે. એટલે કે નોર્મલી શું કરે બધા લોકો, દરેક વર્ષે સ્ટાર્ટિંગમાં પોતાની પ્રાયોરિટીનું લિસ્ટ બનાવે. આવતા વર્ષે હોઈ શકે એની પ્રાયોરિટી પછી ચેન્જ થઈ જાય. જેમ કે અહીંયા માની લો કોઈ યંગસ્ટર ને બધા હોય, તો એ લોકોનું સ્ટાર્ટિંગમાં પ્રાયોરિટી શું હોય, કાં તો કેરિયર હોય, અને કાં તો પછી ફ્રેન્ડ્સ હોય. એ ટાઈમમાં એ લોકોની ફર્સ્ટ ટોપ 5માં આ 2 કે 3 નામ આવતા હોય, અને ક્યારેક ક્યારેક ફેમિલી બી સાથે સાથે આવતું હોય. પણ હવે જેમ જેમ ઉંમર વધે ને, પછી શું છે, એ લોકોનું જેમ કે અહીંયા હેલ્થ પ્રાયોરિટીમાં આવી જાય.
પછી ગિવિંગ અને શેરિંગ એ લોકોની પ્રાયોરિટીમાં ટોપ 5 માં આવી જાય. અને બાકી જેમ કે આ એન્ટરટેનમેન્ટ ને બધું જે છે ને, મની ને બધું જે છે ને, પછી નીચેના લિસ્ટમાં જતું જાય. તો આ સમય પ્રમાણે બધાને ચેન્જ થતું રહેતું હોય. આપ બી પોતાનું એક લિસ્ટ રાખી શકો છો સામે. અને આ જે લિસ્ટ જે છે ને, એ હંમેશા આપણે જયારે વોલેટ કે કાંઈ બી જે કેરી કરતા હોય ને, એ એમાં સાથે રાખવાનો. હું પણ આ રેગ્યુલરલી સાથે કેરી ફોરવર્ડ જ કરું. હંમેશા મારા પોકેટમાં વોલેટમાં હોય જ લિસ્ટ. એનો બીજો બેનિફિટ શું છે કે જ્યારે પણ આપણે લાઈફમાં એવી કોઈ કોન્ટ્રાડિક્ટરી અથવા કન્ફ્યુઝિંગ સિચ્યુએશન આવે ને, તરત આપણે લિસ્ટને બહાર કાઢવાનું, પ્રાયોરિટીમાં જોવાનું. પ્રાયોરિટીમાં મારું પેલું કયું છે, જેમ કે આપણે દાખલા તરીકે લઈએ કે આપણને અત્યારે કોઈ આપણો ફ્રેન્ડ ઇન્વાઇટ કરે છે કે ચાલ આપણે અત્યારે મૂવી જોવા જવું છે. અને પછી આપણે અત્યારે ઓનલાઈન ક્લાસીસનો બી ત્યારે ટાઈમ છે. આપણે તરત ફોલો કરવાનું કે મારા લિસ્ટમાં શું છે પહેલા. તો કે ભાઈ પહેલા આવે છે મારું ગિવિંગ અને શેરિંગ આવે છે. એટલે કે મારે નોલેજ અત્યારે શેરિંગ કરવાનું મારી ટોપ પ્રાયોરિટીમાં છે. ફ્રેન્ડને તરત ના પાડી દેવાનું, સોરી બાય ડિયર ફ્રેન્ડ, આઈ કેન નોટ કમ. હું તારી સાથે અત્યારે પિક્ચર જોવા નહીં આવી શકું. એટલે કે આપણે લાઈફમાં છે ને કન્ફ્યુઝન ની બધું કઈ રહે જ નહીં, કોઈ જાતનું કઈ ડાઉટ રહે જ નહીં. અને ના પાડતા બી છે ને આપણને ફટાક દઈને આવડી જાય, કારણ કે આપણું લિસ્ટ જ સામે ઊભું છે. આ લિસ્ટ જો, તારી પ્રાયોરિટી જો, બસ તારા ફ્રેન્ડને તારે ના પાડવાની છે. પછી આપણે મન બી છે ને દ્રઢ રીતે કરી શકીએ, કારણ કે એક ચીજ આપણી પાસે પ્રમાણભૂત છે કે ભાઈ આના બેસિસ ઉપર મારે એને ના પાડવાની છે. એમ નહીં કે ફ્રેન્ડને હું કેવી રીતે ના પાડું, એને ખોટું લાગી જશે તો ઘણા દિવસ પછી એને કીધું છે, મને ટિકિટ લઈ લીધી છે, આવું બધું વિચારીએ ને એટલે આપણા માઇન્ડમાં કન્ફ્યુઝન અને ડાઉટ ઉભા થાય. એટલે મારે શોર્ટકટ, પેલી મારી પ્રાયોરિટી છે ગિવિંગ અને શેરિંગ, મારે ક્લાસ અટેન્ડ કરવો પેલા જરૂરી છે. ફ્રેન્ડ ગયો પછી નીચેના લિસ્ટમાં, એન્ટરટેનમેન્ટ ગયું નીચેના લિસ્ટમાં, બસ. એટલે કે આવા ક્યાંય બી કન્ફ્યુઝન આપણે હોઈ શકે. ઇવન ઘણી વાર આપણે શું છે, હેલ્થ અને મનીનું કન્ફ્યુઝન હોય છે. જેમ કે કોઈક આપણે હોય કે ભાઈ ઓવર ટાઈમ કરવો છે, તો એની હેલ્થ પરમિટ ન કરતી હોય. હવે યંગસ્ટરમાં લોકોના ત્યારમાં હોઈ શકે મની ટોપ પ્રાયોરિટીમાં હશે, ટોપ 5 માં હશે, અને હેલ્થ કદાચ માની લો મની 4th છે અને હેલ્થ 5મી છે, બહુ નિયર બાય છે. પણ એ ઠીક છે, ચાલ ને આ કરી લો ઓવર ટાઈમ, પાછું સેટરડે સન્ડે તો આરામ કરી જ લઈશ ને. યંગ એજ છે એટલે અફોર્ડ કરી શકે છે. પણ જયારે અમુક ઉંમર થઈ જાય પછી તો હેલ્થ ડેફિનેટલી ટોપ પ્રાયોરિટીમાં જ આવી જાય છે. આપણે પછી તો ત્યારે કોઈ આવું ઓવર ટાઈમ જે કરવાનું, તરત જ ના, મારું શરીર નહીં પરમિટ થાય, ના, બસ. એટલે કોઈ કન્ફ્યુઝન ડાઉટ જ નહીં, અને આપણે ઘણું કંટ્રોલમાં રાખી શકીએ છીએ મનને. હવે લાસ્ટ આપણે આજની તારીખમાં જોઈ લઈએ આપણે કોન્ફિડન્સ. એટલે કે આપણે હંમેશા કોન્ફિડન્સ રહેવાનું છે. હવે કોન્ફિડન્સ એવી ચીજ છે ને કે આને આપણે બે ચીજ સાથે સરખામણી કરી શકીએ. એક તો આપણા મોબાઈલની બેટરીની સાથે, અને બીજું લિફ્ટની સાથે. કેવી રીતે? તો કે ભાઈ આપણે હંમેશા છે ને આપણે ચાર્જ અપ રહેવું પડે છે કોન્ફિડન્સથી. કારણ કે કોન્ફિડન્સ શું છે, ચેન્જ થતો રહે છે. ક્યારેક આપણને જોજો આજે ડર લાગે છે, આજે કોન્ફિડન્સ નથી લાગતું, આમાં મજા નથી આવતી, ખબર નહીં આ સમજાતું નથી, કેમ કેચ નથી કરી શકતો, કેમ હું કન્સન્ટ્રેટ નથી કરી શકતો. એટલે કે આપણે બેટરી હંમેશા કન્ટિન્યુઅસલી ચાર્જ કરવી પડે છે. અને એટલા જ માટે શું છે, કોન્ફિડન્સ લિફ્ટની સાથે બી કમ્પેરિઝન થાય છે, કારણ કે હંમેશા ઉપર નીચે આપણે કોન્ફિડન્સ થતો રહેતો હોય છે. એટલા માટે કોન્ફિડન્સ લેવલ વધે છે, ઘટે છે. નોર્મલી આ 4-5 લેવલ હોય છે. હવે આપણે જોઈએ 3 કેટેગરીમાં આપણે કોન્ફિડન્સને ડિવાઈડ કરેલા છે. તો એવા કોન્ફિડન્સની આપણે સાયન્સ શું હોય છે, જ્યારે લો કોન્ફિડન્સ, હાઈ કોન્ફિડન્સ અને ઓવર કોન્ફિડન્સ. અને ઈ સાઇનમાં આપણે કેવું રિએક્ટ કરીએ છીએ એ બી જોઈએ. જેમ આપણે ઓલો દ્રષ્ટાંત યાદ રાખજો. હવે માણસ શું છે, ભલે એટલી પોઝિશન હતી, બધું હતું, પણ શું છે, એ મોસ્ટલી આપણે ઓવર કોન્ફિડન્સ ટાઈપનો હતો, કે એવી ટાઈપથી બધી રિએક્ટ કરે છે. અને જો નોર્મલીમાં ક્રિટિકલ, એરોગેન્ટ, રિજિડ ને શો ઓફ ને એવા બધા રીતે આવશે. બધા લોકોને શું છે, અવગણના રીતે કરતો હોય છે, અને પોતે એટલો ઘમંડી નામ હોય છે, બધાને ટીકા કરવી નહીં બધું. તો એ આપણે ઓવર કોન્ફિડન્સની લેવલમાં હતો આપણી માણસ, એવી રીતે વર્તે છે. હવે આપણે પેલા લો કોન્ફિડન્સથી શરૂ કરીએ છીએ. જે માણસો લો કોન્ફિડન્સમાં હોય છે એ લોકોની સાઇન શું હોય છે, તો કે ભાઈ હંમેશા વીકનેસ લાગે, મજા નથી આવતી, સમજાતું નથી, ખબર નહીં કેમ મને ડલ લાગે છે, ઇગ્નોર સ્ટ્રેન્થ, એની પોતાની જે કાબેલિયત હોય છે, પોતાની જે શક્તિ હોય છે, એને હંમેશા ઇગ્નોર કરતો હોય છે. હું તો કાંઈ નથી, મને કઈ સમજાતું જ નથી, ખબર નહીં કેમ. અને પોતાને દોષિત બી માનતો હોય છે, અને હંમેશા બીજા ઉપર ડિપેન્ડન્ટ હોય છે. આવો માણસ હંમેશા લો કોન્ફિડન્સ વાળો હોય છે. અને કેવી રીતે રિએક્ટ કરે છે, તો કેવી રિગ્રેટ, મારી લાઈફમાં તો કઈ થતું જ નથી, કઈ આગળ જ નથી વધતું, બધું નિરાશા જેવું લાગે છે, મને તો આમ બધું અંધકારમય જ લાગે છે, હંમેશા આ જ. અને ઈ જ માણસ પછી એને કવર કરવા માટે શું કરે, બીજાની સાથે પંચાયત કરે. અને પછી શું કરે, પંચાયતમાં ને બધામાં એક્સક્યુઝ અને બ્લેમ ગેમ ખેલે. આ આમ કર્યું હતું ને એટલે આમ હતું, આમ કર્યું એટલે આમ હતું. અને પછી ઈ પણ જો માની લો ફેલ થયું તો પછી લાસ્ટમાં જેલસી કરે,
એ આગળ તો નીકળી ગયો છે પણ નક્કી એને કંઈક ખોટું જ કર્યું હશે, નક્કી એને આમ કર્યું હશે, નક્કી આમ થયું હશે, નહીં તો આવી તેમ થાય જ ન શકે, પોસિબલ જ નથી. એટલે કે આ બધા છે ને એ લોકોના રિએક્શન્સ હોય છે લો કોન્ફિડન્સ વાળાના. પછી જે માણસ હાઈ કોન્ફિડન્સમાં હોય છે એ લોકોનું શું હોય છે, પોતાનો ગોલ એકદમ ક્લિયર હોય છે, પ્રાયોરિટી હોય, ક્વાડ્રન્ટ હોય, 1 એક્ટિવિટી, ક્વાડ્રન્ટ 1 એક્ટિવિટી, 2 એક્ટિવિટી, બધી ચીજમાં એકદમ ક્લિયર કટ હોય, કન્સેપ્ટ બધા ક્લિયર, ગોલ ક્લિયર, બધું ક્લિયર એવી રીતે. અને પોતાની જાતને સેલ્ફ રિસ્પેક્ટ આપે છે. સેલ્ફ રિસ્પેક્ટ એવું મતલબ નહીં કે અભિમાન ને ઘમંડ, કે ના ભાઈ હું મારી પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ બંને જાણું છું. આને કહેવાય સ્વોટ એનાલિસિસ, એટલે કે સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી ને થ્રેટ. પોતાની સ્ટ્રોંગ શું છે, પોતાની વીકનેસ શું છે, પોતાને કઈ કઈ તક મળે છે અને કઈ કઈ ચીજમાં એને ભય છે, બધું ચીજ પોતાના બારામાં જાણતો હોય છે, તો જાણવાની કોશિશ કરતો હોય છે. અને સેલ્ફ રિસ્પેક્ટમાં આવે અને બધા ચીજને પોતાને રિસ્પોન્સિબલ સમજે છે કે હા ભાઈ બધાના કારણે હું જવાબદાર છું. અને સેટિસ્ફાઈડ બી હોય છે, તો શાંત હોય છે. તો આવા માણસોનું રિએક્શન શું હોય છે, એ પોતાની મિસ્ટેકમાંથી શીખે છે અને એકદમ પ્રેક્ટિકલ માણસ બને છે કે જેની સામે જે સિચ્યુએશન છે એને ફેસ કરે છે. અને ગુડ કેરેક્ટર એટલે કે સારું વ્યક્તિત્વને હોય છે. અને ઓવર કોન્ફિડન્સ આપણે ઓલરેડી ડિસ્કસ કરી દીધું. તો અહીં આપણી મેન્ટલ ટેકનિક કમ્પ્લીટ થાય છે. હવે આવતા વીકમાં આપણે સ્પિરિચ્યુઅલ ટેકનિક લેશું, જે 12 ટેકનિક છે એ આપણે સરસ રીતે જાણશું. તો આઈ થિંક કે ટાઈમમાં કમ્પ્લીટ થઈ ગયું છે. છતાં બી જો કોઈને એક પ્રશ્ન મિનિટ હોય તો પાછળની સ્લાઇડ જોવા મળશે. એક મિનિટ. કઈ વાળી સ્લાઇડ માતાજી? આની પહેલાની. અચ્છા, પ્રાયોરિટીઝ થર્ડ વાળી. રહી ગયું મેં. નહીં, એની પછીની. એના પછીની કોન્ફિડન્સની. હા, બોલો માતાજી, આમાં શું છે? આ વાળી જ ને? બસ પ્રભુજી આ થર્ડ જે છે ઓવર ઓવર કોન્ફિડન્સ, હમ. એ જરાક રહી ગયું. હા, ઓવર કોન્ફિડન્સ એ મેં કીધું ને કે ભાઈ એમાં માણસ શું છે કે ભાઈ આપણે જે મતલબ પહેલો દ્રષ્ટાંત ન લીધો, હવે એ માણસ શું છે કે ભાઈ સારું એવું પોઝિશન હતું, સ્ટેટસ હતું, એટલે કે પોતાની જાતને થોડો ઘમંડી નહીં સમજતો હતો. અને બધા સાથે શું છે કેવો રૂડલી બિહેવ કરે છે, પોતાની વાઈફની સાથે, પોતાના સ્ટાફની સાથે, બધાની સાથે. એટલે કે જે માણસ હંમેશા ઓવર કોન્ફિડન્સમાં જીવતો હોય છે ને, એની આ 2-3 નિશાની છે. એક તો પોતાને ઘમંડી સમજે અને બધાની સાથે રૂડ બિહેવ કરે, અને સાથે સાથે શું બધાને ક્રિટિકલ, બધાની ટીકા પહેલા કરે. અને પ્લસ જેમ કે એના બાળકો સાથે બી એ રીતે આવી તેમ રિજિડ અને એવું શો કરે કે ભાઈ તને કેટલી વાર કીધું છે હું કામમાં હોઉં ત્યારે મને ડિસ્ટર્બ નહીં કરવાનું, એવું બધું. તો આવા ટાઈપના એના બધા રિએક્શન્સ હોય છે. પ્રભુજી આ ઓલામાં અમે જોડાઈ જઈ શકીએ કે નેક્સ્ટ લેવલ પછી? માતાજી લેવલ 1 કમ્પ્લીટ કરી લ્યો. આ તો હતું. આપ ડેફિનેટલી ક્લાસ જોઈન કરતા રહેજો ને, એમાં ના નથી. આપના લિંક આ જ છે અને આ દર રવિવારે સવારે 7 વાગે હોય છે આપના ટાઈમ પ્રમાણે. પ્રભુજી ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ. બસ બેસ્ટ